ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આપણે લાસ્ટ 12મો દાખલો જોયો તો, પણ આપણે એક 11મો દાખલો બાકી રાખ્યો હતો કેમ કે થોડોક મોટો છે એટલે બાકી રાખેલો હતો. આજે આપણે 11મો દાખલો જોઈશું. આ દાખલો ખાસ ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો, કેમ કે છે ઈઝી પણ સમજવા માટે થોડો સમય માંગશે. અહીંયા છે ભરતના પિતાજી ભરતના દાદા કરતા 26 વર્ષ નાના. કોણ? ભરતના પપ્પા છે ને એના ભરતના દાદા કરતા 26 વર્ષ નાના અને ભરત કરતા 29 વર્ષ મોટા છે. કોણ ભરતના કરતા 29 વર્ષ મોટું? તો એના પપ્પાની વાત થઈ છે, એના દાદાની નહીં. જો ત્રણેયની ઉંમરનો સરવાળો 135, ભરત, એના પપ્પા અને એના દાદા ત્રણેયની ઉંમરનો સરવાળો કરે તો 135 વર્ષ હોય. તો ત્રણેયની ઉંમર શોધો. તો આપણે શું શોધવાની છે? ત્રણેયની ઉંમર. હવે ત્રણેયની ઉંમર શોધવાની તો છે ને, આને સમજવા માટે આપણે શું કરશું? પહેલા 3 બોક્સ કરશું. અહીંયા ભરત સમજવા માટે છે. ભરત, એના પિતાજી અને એના દાદા. હવે આ ત્રણેયની ઉંમરમાં રકમમાં તમે જો તો ભરતના પિતાજી છે એ ભરતના દાદા કરતા 26 વર્ષ નાના, એટલે એના ભરતના પપ્પા છે એના પપ્પા કરતા દાદા 26 વર્ષ મોટા થયા એટલે +26. પણ ભરત કરતા 29 વર્ષ મોટા. પણ તમને ભરતની ઉંમર ખબર છે? નથી ખબર, એટલે આપણે ભરતની ઉંમર ધારવી પડે x. એટલે ભરતના પિતાજી ભરત કરતા 29 વર્ષ મોટા એટલે x + 29. એટલે આ ભરતની ઉંમર એ ધારી દે, એના પપ્પાની ઉંમર એ મળી. પણ આપણને એવું કીધું એના દાદાની ઉંમર એ શોધવાની. ભરતના પિતાજી છે ને ભરતના દાદા કરતા 26 વર્ષ નાના છે, એટલે આ છે એના દાદા કરતા એના પપ્પા છે 26 વર્ષ નાના, તો એના પપ્પા કરતા દાદા 26 વર્ષ મોટા થયા ને, એટલે +26. પણ કેટલા? ભરતના પપ્પાની ઉંમર કેટલી છે? તો x + 29. તો x + 29 + 26 એટલે દાદા ભરત. આપણે તો ભરતના બેઝ આધારે જોવાનું, એટલે તેના દાદાની ઉંમર કેટલી થાય? 29 + 56 એટલે 55 થાય. એટલે ભરત કરતા એના દાદા x + 55 વર્ષ મોટા છે. હવે આપણને ત્રણેયની ઉંમર મળી ગઈ, તો એના આધારે આપણે શોધી શકીએ. તો કેવી રીતના? આ સમજતા જઈએ અને લખતા જઈએ. આ તમારું બેઝિક સમજણ માટે હતું, બરોબર? ફરીથી અહીંયા જોઈએ. આપણને એવું કીધું કે ભરતના પિતાજી ભરતના દાદા કરતા 26 વર્ષ નાના છે અને ભરત કરતા 29 વર્ષ મોટા છે. જો ત્રણેયની ઉંમરનો સરવાળો 135 વર્ષ હોય તો ત્રણેયની ઉંમર શોધો. પણ તમને ભરતની ઉંમર ખબર છે તો એના પિતાની 29 વર્ષ મોટા અને 26 વર્ષ નાના કરી શકો. ભરતની ઉંમર ખબર છે તમને? નથી ખબર, એટલે આપણે પહેલા ભરતની ઉંમર ધારશું. તો અહીંયા લખશું કે ધારો કે ભરતની ઉંમર x વર્ષ છે. કેટલી? x વર્ષ. પછી એવું કીધું ભરતના પિતાજી ભરતના દાદા કરતા 26 વર્ષ નાના અને ભરત કરતા 29 વર્ષ મોટા. ભરત કરતા કોણ 29 વર્ષ મોટું? તો એના પિતાજી થાય, બરોબર? માટે લખવાનું ભરતના પિતાજી ભરત કરતા 29 વર્ષ મોટા છે, બરોબર? માટે ભરતના પિતાજીની ઉંમર ભરત કરતા 29 વર્ષ મોટા એટલે x + 29 વર્ષ છે, બરોબર? પછી એવું કીધું કે ભરતના દાદાની ઉંમર એ શોધવી પડે ને, કેમ કે ત્રણેયની ઉંમરનો સરવાળો હતો. ભરતની ઉંમર આપણને મળી ગઈ x. ભરતના પિતાજી ભરત કરતા 29 વર્ષ મોટા છે એટલે x + 29 ભરતના પિતાજીની ઉંમર મળી. હવે દાદાની ઉંમર શોધવાની. તો ભરતના પિતાજી ભરતના દાદા કરતા 26 વર્ષ નાના છે, બરોબર? તો આપણે લખીએ કે ભરતના પિતાજી ભરતના દાદા કરતા 26 વર્ષ નાના છે. 26 વર્ષ કોણ નાના? એના ભરતના પિતાજી. તો ભરતના પિતાજી કરતા ભરતના દાદા 26 વર્ષ મોટા કહેવાય કે ન કહેવાય? કહેવાય છે, કેમ કે નાના અને મોટા એક જ થયું. જો તો ભરતના પિતાજી ભરતના દાદા
ભરતના દાદા ભરતના પિતાજી કરતા 26 વર્ષ મોટા છે. 26 વર્ષ મોટા કેમ કીધા? તો તમે વાક્યને સમજો. અહીંયા આપણને વાક્યમાં એવું કીધું છે રકમમાં કે ભરતના પિતાજી છે એ ભરતના દાદા કરતા 26 વર્ષ નાના છે. એટલે એના દાદા કરતા એના પપ્પા 26 વર્ષ નાના. તો આપણે વાક્યને ઊંધું કરી નાખીએ તો એના પપ્પા એના દાદા કરતા 26 વર્ષ મોટા છે. તો આ બંને એક જ વાક્ય થયું કે નહીં? થાય ને? કે આપણને પેલા વાક્યમાં એમ કીધું એના પપ્પા છે એ આના કરતા 26 વર્ષ નાના છે. તો હવે આપણે વાક્ય ફેરવી નાખ્યું કે ભરતના દાદા એ આના પપ્પા કરતા 26 વર્ષ મોટા છે. વાક્ય એક જ થયું. માટે ભરતના દાદાની ઉંમર કેટલી થાય? તો એના પપ્પા કરતા 26 વર્ષ મોટા. તો એના પપ્પાની ઉંમર કેટલી થાય? x + 29 + 26 માટે x + 55 થાય. 29 + 26 વર્ષ છે. બરોબર? તો આપણને હવે ત્રણે ત્રણની ઉંમર મળી ગઈ. બરોબર? ફરીથી આપણે સમજીએ આટલું જ. તો ધારો કે ભરતની ઉંમર x વર્ષ છે. અહીંયા આપણને રકમમાં એવું કીધું કે ભરતના પિતાજી ભરતના દાદા કરતા 26 વર્ષ નાના અને ભરત કરતા 29 વર્ષ મોટા. કોણ? એના પપ્પાની વાત થઈ છે. ભરતના પપ્પા છે એના દાદા ભરતના દાદા કરતા 26 વર્ષ નાના છે અને ભરત કરતા 29 વર્ષ મોટા છે એના પપ્પા. તો પણ ભરતની ઉંમર તમને ખબર છે? તો એના કરતા મોટા નાના કરીએ છીએ આપણે. નથી ખબર ને? તો પહેલા ઈ ધારીએ. ધારો કે ભરતની ઉંમર x વર્ષ છે પણ બરોબર, તો ભરતના પિતાજી ભરત કરતા 29 વર્ષ મોટા છે. માટે ભરતના પિતાજીની ઉંમર x + 29 વર્ષ થાય કેમ કે ભરતની ઉંમર x વર્ષ છે. પછી વાક્યમાં એવું કીધું છે કે ભરતના પિતાજી છે એ ભરતના દાદા કરતા 26 વર્ષ નાના છે. એટલે ભરતના પપ્પા છે એ ભરતના દાદા કરતા 26 વર્ષ નાના છે. તો આપણે વાક્યમાં થોડોક ચેન્જ કરી નાખીએ. આ વાક્યની કરામત છે. ભરતના દાદા ભરતના પિતાજી કરતા 26 વર્ષ મોટા છે. તો હરખું થયું ને? ઓલું દાદાને આધારે કીધું હતું કે દાદા કરતા એના પપ્પા 26 વર્ષ નાના છે. હવે આપણે એના પપ્પાને આધાર લઈ કહીએ કે એના પપ્પા કરતા એના દાદા 26 વર્ષ મોટા છે. તો આ બંને વાક્ય સેમ જ થયું. એટલે આપણને આ ઈઝી પડે. આ વાક્યને ચેન્જ કર્યું તો ઈઝી પડ્યું. કેમ કે ભરતના દાદાની ઉંમર તો એના પપ્પા કરતા 26 વર્ષ મોટા છે. તો એના પપ્પાની ઉંમર આપણે શોધી x + 29 + એમાં 26 કરો તો x + 55 વર્ષ થયું. હવે આપણને એવું કીધું કે જો ત્રણેયની ઉંમરનો સરવાળો 135 વર્ષ છે હોય તો હવે ત્રણેયની ઉંમર તો ભરતની ઉંમર કેટલી x, એના પપ્પાની ઉંમર તો x + 29, એના દાદાની ઉંમર તો x + 55 બરાબર 135 વર્ષ. બરોબર? તો x ની કિંમત શોધી. હવે તો ભરતની ઉંમર મળી જાય. ભરતની ઉંમર મળે તો એના દાદાની ઉંમર એના પપ્પાની ઉંમર બધાની જ મળી જશે. તો હવે અહીંયા જો કૌંસ ખોલ્યું x + 29 + x + 55 બરાબર 135. માટે જો x 3x 29 + 55 બરાબર 135. માટે 3x 29 + 55 એટલે 9 ને 5 14 નો 4 વધી પડી 1 ને 3 ને 5 84 135. બરોબર? હવે 3x બરાબર 84 પ્લસ ની જમણી બાજુ જશે એટલે એમાં બરાબરની જમણી બાજુ માઈનસ થશે. માટે 3x 135 માંથી 84 5 માં 4 જાય તો 1 અને 13 માંથી 8 જાય તો 5 એટલે 51. x ને કરતા કરીએ 51 ભાગ્યા 3 17 તાલી 51 માટે x બરાબર 17 આવ્યો. બરોબર? x બરાબર 17 આવ્યા તો ભરતની ઉંમરમાં મૂકી દઈએ. તો x ની કિંમત મૂકીએ. ભરતની ઉંમર x બરાબર 17 વર્ષ. બરોબર? ભરતના પિતાજીની ઉંમર તો x પ્લસ કેટલા છે 29 માટે x ની કિંમત મૂકીએ 17 ને પ્લસ 29 બરાબર. તો
તો 46 વર્ષ કોણ? એના પપ્પા. તમે જોઈ શકો 8 ને 16 હવે એકામાં ઉમેરી દીધો એટલે 9 ને 7 17 એટલે 16 થાય. પછી પડી 1 2 2 4. હવે ભરતના દાદાજીની ઉંમર તો x + 55 માટે 17 + 55 બરાબર. માટે તમે જોઈ શકો તો અહીંયા 2 ને 7 72 વર્ષ. તો ભરતના દાદાની ઉંમર કેટલી થઈ? 72 વર્ષ. હવે આ ત્રણની ઉંમરનો સરવાળો કરી દેવાનો 135 થાય છે. તો જો અહીંયા 6 ને 2 8 8 ને 7 15 15 વધી પડી 1 1 ને 2 2 ને 4 6 6 ને 7 13 135 વર્ષ થઈ ગઈ. ત્રણે એટલે આપણો દાખલો સાચો. હવે અહીં આપણે અહીં લખવાનું કે ભરતની ઉંમર 17 વર્ષ અને ભરતના પિતાજીની ઉંમર 46 વર્ષ અને ભરતના દાદાજીની ઉંમર 72 વર્ષ થાય છે. બરોબર. આ છેલ્લો આપણો જવાબ. ફરીથી જોઈએ. બહુ ઈઝી દાખલો છે, કઈ નથી, ખાલી આટલું જ સમજવાનું છે, પછી તો દાખલો સેમ જ છે. ભરતના પિતાજી ભરતના પપ્પા ભરતના દાદા કરતા 26 વર્ષ નાના છે. એટલે ભરત છે એના પપ્પા એના દાદા કરતા 26 વર્ષ નાના છે. તો ભરત કરતા એના પપ્પા 29 વર્ષ મોટા છે. જો ત્રણેયની ઉંમરનો સરવાળો 135 હોય તો ત્રણેયની ઉંમર શોધો. અહીંયા આપણને ભરતના દાદા 26 વર્ષ એના પપ્પા કરતા નાના છે અને ભરત કરતા એના પપ્પા 29 વર્ષ મોટા. પણ તમને ભરતની ઉંમર ખબર છે તો એના કરતા મોટા નાના કરીને આપણને ખબર. તો ધારીએ ને, ધારો કે ભરતની ઉંમર 1 વર્ષ છે. પછી આપણે એવું કીધું ભરત કરતા 29 વર્ષ મોટા છે. કોણ? એના પપ્પા. તો ભરતના પિતાજી ભરત કરતા 29 વર્ષ મોટા. તો ભરતના પિતાજીની ઉંમર x + 29 વર્ષ. પછી આપણને પાછું કીધું ભરતના પિતાજી છે એના દાદા એટલે ભરતના દાદા કરતા એના પપ્પા 26 વર્ષ નાના છે. તો અહીંયા લખો. હવે એ વાક્યને થોડું ચેન્જ થયું કે ભરતના દાદા ભરતના પપ્પા કરતા 26 વર્ષ મોટા છે. તો હરખું થયું કે નહીં? વાક્યમાં કોઈ ચેન્જ નથી. અહીંયા એના દાદા કરતા એના પપ્પાને નાના બતાવ્યા, મેં એના દાદા કરતા એના પપ્પાને મોટા બતાવ્યા. ખાલી આ નામ આગળ પાછળ કર્યા એટલે નાનાનું મોટું થઈ. બરોબર. હવે તો ઈઝી પડે કેમ કે એના દાદા પિતા કરતા 26 વર્ષ મોટા છે. પિતાની ઉંમર x + 29 + 26 ઉમેરી દે. બરોબર. જો ત્રણેયની ઉંમરનો સરવાળો 135 તો x + x + 29 x + 55 = 135. 3x x વાળા પદનો સરવાળો 29 + 55 84 થાય બરાબર 135. 84 બરાબર ની પેલી બાજુ જાય એટલે માઈનસ થશે. 3x = 51 x = 17 * 51 x ની કિંમત 17 આવી. ત્રણેયની ઉંમરમાં મૂકી દઈએ. ભરતની ઉંમર x એટલે 17 વર્ષ. ભરતના પિતાજી x + 29 એટલે 46 વર્ષ થાય. ભરતના દાદાજીની ઉંમર x + 55 17 + 55 72 વર્ષ. આપણો દાખલો સાચો કે ખોટો જાણવા માટે ત્રણેયની ઉંમરનો સરવાળો 135 થાય તો દાખલો સાચો. ચલો જવાબ ભરતની ઉંમર 17 વર્ષ અને ભરતના પિતાજીની ઉંમર 46 વર્ષ અને ભરતના દાદાજીની ઉંમર 72 વર્ષ થાય છે.